તમારું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ ચાલો આજે આપણે બનાવીએ, પણ એ પહેલા ફ્રેન્ડ્સ મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો અને કમેન્ટ કરો। તો ચાલો આજે આપણે બનાવીએ ચોખાના લોટની સેવ, જે બધાની ફેવરેટ હોય છે ને ટેસ્ટમાં ખૂબ યમી હોય છે। તો ચાલો આપણે એનું માપ જોઈ લઈએ અને એની રેસીપી સ્ટાર્ટ કરીએ। તપેલામાં 5 તપેલી પાણી મેં લઈ લીધું છે। એની અંદર હવે મરચાં એડ કરું છું। મરચાં એડ કર્યા પછી સાબુદાણા એડ કરું છું। એ નાખ્યા બાદ આપણે એમાં જીરું એડ કરીશું। જીરું પછી અજમો એડ કરીશું અને મીઠું ટેસ્ટ પ્રમાણે લઈશું। જ્યાં સુધી સાબુદાણા અને લીલા મરચાં અંદર ઓગળી ના જાય ત્યાં સુધી આપણે 15 થી 20 મિનિટ પાણીને ઉકાળવાનું છે। પાણી લગભગ ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં ખાવાનો સોડા એડ કરવાનો છે। ખાવાનો સોડા એટલે ખાવાનો ખારો, જે પાપડીયો ખારો કહેવામાં આવે છે એ એડ કર્યા પછી આપણે 1 થી 2 ઉભરા આવવા દેવાના છે। ઉભરા આવી ગયા બાદ આપણે ગેસને બંધ કરી દેવાનો છે। તો દેખો મેં અહીંયા એક તગારામાં 3 કિલો લોટ લીધો છે। આ રીતે મોટા વાસણમાં લોટ લેવાથી જ્યારે આપણે એમાં પાણી એડ કરતા લોટને હલાવીશું તો સારી રીતે અંદર હલાવાશે। તો અહીંયા મેં એકલાથી તો લોટ હલાવાય નહીં, એટલા માટે મારા સાસુ અને મેં બે ભેગા થઈને લોટને હલાવી રહ્યા છે। આ રીતે લોટને મિક્સ કરી લેવાનો, કઈ બાજુથી પણ કોરો ના રહેવો જોઈએ। આ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે તપેલામાં પાણી મૂકીશું, એની પર મારું મૂકીશું અને જે મેં પ્લેટ મૂકી છે એની અંદર મેં પહેલાં તેલ લગાવી દીધું છે। તેલ લગાવીને અંદર લોટ મૂક્યો છે। હવે એને આંગળા વડે અંદર થોડા હોલ કરી દઈશું જેથી લોટ જલ્દી બફાઈ જાય। આ રીતે કરવાથી લોટ જલ્દી બફાઈ જાય છે અને અંદરથી કાચો રહેતો નથી। તો હવે આપણે એને 5 થી 10 મિનિટ એને ચડવા માટે મૂકી દઈએ। ત્યારબાદ આપણે ચેક કરીશું કે લોટ બફાઈ ગયો છે કે નહીં। તો લોટ બફાઈ ગયો છે। નીચે જે તેલ લગાવેલું છે એમાંથી લોટ છૂટો પડી જાય એટલે થાળીને છોડે એટલે સમજવાનું કે લોટ બફાઈ ગયો છે। તો હવે આ મેં એક વાસણમાં લોટને નીકાળી દીધું છે। હવે હું ટેરેસ પર લઈ જાઉં છું। દેખો ટેરેસ પર આપણે આવી ગયા છે। હવે એક સંચો લીધો છે। સંચામાં મેં સેવ પાડવાની અંદર જારી મૂકી છે, એમાં લોટ ભરીશું અને સંચાને બંધ કરી દઈશું। તો હવે આપણે સેવ પાડવાનું સ્ટાર્ટ કરીએ। દેખો સેવ પાડવાનું સ્ટાર્ટ કરી લીધું છે। આ રીતે સેવ પાડવાની છે। 2 થી 3 દિવસ આપણે એને સુકાવા દેવાની છે। સુકાયા બાદ દેખો આવી સેવ થઈ જશે। થઈ ગયા બાદ આપણે દેખો તળીને બતાવી રહ્યું છું। તો મેં એક પ્લેનમાં તેલ લીધું છે। હવે તેલ ગરમ થઈ ગયું છે તો હવે સેવને આપણે તળી લઈએ। તો દેખો કેવી સરસ ફૂલીને સેવ આપણી તૈયાર થઈ ગઈ છે। ખૂબ જ ટેસ્ટી બને છે। આ રીતથી તમે જરૂર સેવ બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો। હવે હું એક નવી રેસીપી લઈને આવીશ। બાય બાય।